નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સ્ટોક માર્કેટ વિશે વાત કરીશું. જો મિત્રો તમે પણ મારી જેમ ક્યાંક ને ક્યાંક સ્ટોક માર્કેટ રિલેટેડ કાંઈક ને કાંઈક વાત સાંભળી હશે. હવે તમે જો ઇન્સ્ટાગ્રામ રીલ્સ અથવા તો યુટ્યુબ જોવો છો ને તો ત્યાં ઘણા બધા સ્ક્રીનશોટ ને ઘણી બધી રીલ્સ જોવા મળશે જ્યાં લોકો કહે છે કે યાર એક દિવસનો પ્રોફિટ મેં 1 લાખ રૂપિયા કરી દીધો, 5 લાખ રૂપિયા કરી દીધો ને ઘણા બધા લોકો તો તમને લાઈવ એક દિવસનો 1 કરોડનો પ્રોફિટ પણ બતાવે છે. ત્યારે તમને પણ ક્યાંક ને ક્યાંક વિચાર આવતો હશે કે શું યાર આ ખરેખર સાચી વાત હશે? એના સિવાય પર્સનલી તમારામાંથી ઘણા બધા એવા લોકો છે જે ઈચ્છે છે કે યાર આપણે પણ સ્ટોક માર્કેટથી પૈસા કમાવા છે, એટલે હું પણ જો થોડું ઘણું સ્ટોક માર્કેટનું શીખી જાઉં ને તો ત્યાંથી મને પણ આ લોકોની જેમ 1 લાખ રૂપિયાનો ડેલીનો પ્રોફિટ થઈ જાય. અને તમારામાંથી ઘણા બધા લોકોએ ટ્રાય પણ કરી હશે ને એમાંથી મેક્સિમમ લોકો ફેલ થયા હશે. જો પર્સનલી મારા એક્સપિરિયન્સની વાત કરું ને મિત્રો, તો પાછલા 10 વર્ષથી હું સ્ટોક માર્કેટની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરું છું, એ પણ અલગ અલગ રીતે. અને એની સાથે સાથે પાછલા 3 વર્ષથી 2020 પછી મેં સ્ટોક માર્કેટમાં ટ્રેડિંગ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આજના સમયમાં હું સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ તો રેગ્યુલર કરું છું, પણ એની સાથે સાથે ટ્રેડિંગ કરું છું ને ટ્રેડિંગ શીખું પણ છું. જો હવે સ્ટોક માર્કેટ વિશે શીખવાની વાત આવે ને તો તમારામાંથી જેટલા પણ આપણા ગુજરાતી ભાઈ બહેનો છે ને જેને સ્ટોક માર્કેટ વિશે શીખવું છે અને સ્ટોક માર્કેટના બેઝિક્સ જાણવા છે કે આ સ્ટોક માર્કેટ શું છે, સ્ટોક શેર એટલે શું, આઈપીઓ નું નામ સાંભળ્યું હશે, આઈપીઓ એટલે શું હશે યાર. અને એના સિવાય તમે ટ્રેડિંગ, ઇન્ટ્રાડે ટ્રેડિંગ, ઓપ્શન ટ્રેડિંગ, ઝીરો ટુ હીરો ટ્રેડ, આ બધા વાક્યો સાંભળ્યા હશે. અને આ પણ ઓછું હતું તો આના પહેલા આપણે એક વિડીયો બનાવ્યો જ્યાં મેં તમને મ્યુચ્યુઅલ ફંડના પાવર વિશે, કમ્પાઉન્ડિંગના પાવર વિશે માહિતી આપી કે કેવી રીતે મહિને ખાલી ફક્ત 100 રૂપિયા પણ જો તમે મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી ની મદદથી ઇન્વેસ્ટમેન્ટ કરો ને તો આટલા વર્ષમાં 1 કરોડથી પણ વધારેનો કોર્પસ તમારી પાસે જમા થઈ જાય. તો આ થોડી ઘણી વસ્તુ તમને બધી જગ્યાએથી જાણવા મળી છે, પણ કહેવામાં આવે છે ને કે અધૂરું જ્ઞાન બહુ જ વધારે ડેન્જર છે. તો હવે તમારે ટેન્શન લેવાની જરૂર નથી. આજનો જે હું વિડીયો બનાવું છું ને એની અંદર તમને સંપૂર્ણ માહિતી મળવાની છે સ્ટોક માર્કેટની, કે સ્ટોક માર્કેટ શું છે, કેવી રીતે તમે એને શીખી શકો છો ને એની સાથે સાથે કેવી રીતે અહીંયાથી પૈસા કમાઈ શકો છો. હવે કયું વ્યક્તિ કેવી રીતે પૈસા કમાશે એ બધી જ ડિટેલ્સ આ વિડીયોની અંદર હું મારા પોતાના એક્સપિરિયન્સ અને એની સાથે સાથે મેં જે પણ નોલેજ લીધું છે ને એ બધું તમારી સાથે એક જ વિડીયોની અંદર ગુજરાતી ભાષામાં શેર કરીશ. જો મિત્રો સ્ટોક માર્કેટ વિશે શીખવું એટલું આસાન પણ નથી ને એટલું મુશ્કેલ પણ નથી, કારણ કે મિત્રો આજના સમયમાં લોકો પૈસા ચાર્જ કરે છે તમને સ્ટોક માર્કેટ શીખવવા માટે. પર્સનલી મારી વાત કરું ને તો મેં આજથી લઈને 2 વર્ષ પહેલા બેઝિક્સ ઓફ સ્ટોક માર્કેટ એવો એક કોર્સ કર્યો હતો જ્યાં મેં 5000 રૂપિયા ફી પે કરી હતી. અને રિસેન્ટલી 6 મહિના પહેલા મેં એક ટ્રેડિંગનો કોર્સ લીધો હતો જેની ફી મેં 50000 રૂપિયા પે કરી હતી, કારણ કે પર્સનલી મને શીખવું પસંદ છે ને એ 50000 રૂપિયા મારા લેખે છે કે હા ભાઈ 50000 રૂપિયા મેં પે કર્યા, પણ ત્યાંથી મને એટલો પ્રોફિટ થઈ ગયો અને સારી રીતે ખબર પડી ગઈ કે ટ્રેડિંગ કેવી રીતે વર્ક કરે છે. તો આ મારો બધો જ એક્સપિરિયન્સ તમારી સાથે શેર કરીશ કે 10 વર્ષમાં હું શું શીખ્યો, કઈ રીતે મને પ્રોફિટ થયો, અને એની સાથે સાથે તમે પણ મારી જેમ સ્ટોક માર્કેટમાં આવીને પૈસા કેવી રીતે કમાઈ શકો છો. આ બધું જ નોલેજ તમને એક જ વિડીયોની અંદર મળવાનું છે. તો જો મિત્રો સૌથી પહેલા તો તમને રિક્વેસ્ટ કરીશ કે તમે સ્ટોક માર્કેટ વિશે કેટલું જાણો છો, તમારો અનુભવ શું છે સ્ટોક માર્કેટ વિશે એ કોમેન્ટ કરીને જણાવો, એટલે આપણા બાકીના ગુજરાતી ભાઈઓ અને પર્સનલી મને પણ ખબર પડે કે આપણા જે પણ વ્યુઅર્સ છે, જે ગુજરાતી વ્યુઅર્સ છે, તેમને સ્ટોક માર્કેટ વિશે કેટલી માહિતી છે. તો જલ્દીથી જાઓ, કોમેન્ટ કરો, તમારો એક્સપિરિયન્સ શેર કરો, પછી આજનો આ વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો આ વિડીયોની અંદર આપણે સ્ટાર્ટિંગ કરીએ સ્ટોક માર્કેટના બેઝિક વિશે, કે આખું સ્ટોક માર્કેટ શું છે અને કઈ રીતે ત્યાં આટલા કરોડો રૂપિયાની લેવડ દેવડ ડેઈલી થાય છે. તો જો બેઝિક એક કોન્સેપ્ટ સમજાવી દઉં કે સ્ટોક માર્કેટ એટલે શું. ફોર એક્ઝામ્પલ, આજના સમયમાં તમે પોતાનો એક નવો ધંધો ચાલુ કર્યો, એમાં તમે 2 પાર્ટનર છો, એમાંથી તમે બંને પાર્ટનરે 50-50 લાખ રૂપિયાનું રોકાણ કર્યું અને ટોટલ 1 કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને તમારો પોતાનો એક ધંધો સ્ટાર્ટ કર્યો. હવે ધંધો તો સ્ટાર્ટ કરી દીધો, હવે ધંધો છે, પાર્ટનરશિપ છે, એટલે એના ભાગ પડશે. જેમ કે જે ધંધાની વેલ્યુએશન છે, તમારા બિઝનેસની જે વેલ્યુ છે એના 50% તમને મળશે અને 50% તમારા પાર્ટનરને. એટલે એ ધંધાની અંદર, એ બિઝનેસની અંદર 50% શેર અથવા 50% સ્ટેક તમારો રહેશે અને 50% તમારા પાર્ટનરનો રહેશે. તો એવામાં તમે 1 કરોડ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે અને તમે વિચાર્યું છે કે આપણા ધંધાના 50-50% બંને લેશું, એટલે કે આ ધંધામાં 50% તમારો હક છે ને 50% તમારા પાર્ટનરનો. ચલો તમે આ ધંધો સ્ટાર્ટ કરી લીધો, સારા લેવલ ઉપર લઈને પણ ગયા. હવે આગળ
આગળ જઈને તમારે બહુ જ વધારે પૈસાની જરૂર પડી કે ચલો ભાઈ આપણો ધંધો તો સારો ચાલે છે પણ આપણે હજી વધારે પૈસાની જરૂર છે. તો એવામાં તમે શું કરશો કે તમારા બંને પાસે 50-50% શેર છે. તો તમે શું કહેશો કે જો ભાઈ 10% શેર તું તારા મને દે ને 10% હું મારા દઉં ને આ 20% શેર છે ને આપણે આઈપીઓની મદદથી સ્ટોક માર્કેટમાં લિસ્ટ કરીએ. એટલે શું કે આપણે જે પણ પૈસાની જરૂર છે એ પૈસા આપણે પબ્લિક પાસેથી લેશું. હવે આઈપીઓ શું છે એ લાઈવ હું તમને મારી સ્ક્રીન ઉપર બધી જ વસ્તુ લાઈવ બતાવીશ. બસ થોડોક ટાઈમ દો ને ટાઈમ દઈને આ વિડીયો જોવો તો સ્ટોક માર્કેટનું A to Z નોલેજ તમને મળવાનું છે અને એ પણ ફ્રી ઓફ કોસ્ટમાં. તો જો શું કરશે તમારે શું કરવાનું તમારી કંપનીને આઈપીઓમાં લિસ્ટેડ કરવાની. એટલે તમે 10% દીધા 10% શેર તમારા ફ્રેન્ડે. હવે એમ 20% શેર તમે પબ્લિક માટે મૂકી દો અને શેરની પ્રાઇસ એક નક્કી કરી દો કે ભાઈ અમારા એક શેરની પ્રાઇસ આટલા રૂપિયા છે. હવે ઘણા બધા લોકો તમારા આઈપીઓમાં એપ્લાય કરશે. જે પણ લોકોને તમારી પ્રોડક્ટ અથવા તો સર્વિસ ઉપર વિશ્વાસ હશે અથવા તો એમણે ગમે ત્યારે તમારા પ્રોડક્ટ ને સર્વિસ યુઝ કર્યા હશે એ લોકોને પણ થશે કે ભાઈ આ XYZ કંપનીની સર્વિસ ને પ્રોડક્ટ તો બહુ સારા છે, લઈને હું પણ એમાં ઇન્વેસ્ટમેન્ટ કરું. એટલે ઘણી બધી વાર તમને એ પણ સાંભળવા મળ્યું હશે અથવા તમારા કોઈક ફ્રેન્ડે કીધું હશે અથવા રિલેટિવે કે ભાઈ આ કંપનીનો આઈપીઓ આવે છે તું અહીંયા છે ને એપ્લાય કરી દે. અને આઈપીઓની અંદર મિનિમમ તમે 14,000 થી 15,000 રૂપિયામાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. અને તમારા જેવા હજારો લોકો જ્યારે આઈપીઓની અંદર એપ્લાય કરે છે એમાંથી થોડાક જ લોકો એ આઈપીઓ માટે સિલેક્ટ થાય છે ને એ લોકોએ જેટલા પણ ઇન્વેસ્ટમેન્ટ કર્યા હોય છે એમાંથી કંપની જેટલું ગેઇન કરે છે એટલું વધારે રિટર્ન તમને મળી જાય છે. જો આ બધી વસ્તુ તમને થોડી એમ લાગતી હોય ને કે તુષારભાઈ શું વાત કરો છો કાંઈ ખબર નથી પડતી તો થોડોક ટાઈમ ખમો હમણાં સ્ક્રીન ઉપર તમને લાઈવ બતાવી દઉં. પણ એકવાર સમજાવીશ ને તો તમારો બેઝિક કોન્સેપ્ટ ક્લિયર થશે કે અહીંયા આપણે શું કર્યું તમે પેલા એક કંપની બનાવી, કંપનીને સારી ગ્રો કરી, લોકો તમારી કંપની વિશે જાણવા માંડ્યા, પછી તમને લાગ્યું કે મારે વધારે પૈસાની જરૂર છે તો એવામાં તમે આઈપીઓ તમારો લઈને આવ્યા, લોકોએ એને સબસ્ક્રાઇબ કર્યો, ત્યાંથી તમે લોકોના પૈસા લીધા, કંપનીમાં રોક્યા. કંપનીને જેટલી વધારે તમે ગ્રો કરશો એટલા પૈસા આ લોકોના ગ્રો થશે અને આવી રીતે આખું સ્ટોક માર્કેટ વર્ક કરે છે. પછી આગળ જઈને શું થાય કે જેટલા પણ લોકોને આઈપીઓ લાગ્યો એ લોકો શું કરશે કે એ શેરને બાય કરશે, સેલ કરશે. જેમ કે 15,000માં કોકે તમારા આઈપીઓ માટે એપ્લાય કર્યું, હવે એને 15 ના 50,000 થઈ ગયા કારણ કે તમારા એક શેરનો પ્રાઇસ 3 ગણો થઈ ગયો. 1,000 રૂપિયામાં તમે લિસ્ટ કર્યો તો આજના સમયમાં તમારા કંપનીના પ્રોડક્ટની ડિમાન્ડ 3 ગણી થઈ ગઈ તો એનો પ્રાઇસ 3,000 થઈ ગયો. તો જેને 15,000 રોક્યા એને 45,000 મળે છે તો તેને સેલ કરી દેશે. બાકીના લોકો જોશે કે યાર આની શેરની પ્રાઇસ તો 3 ગણી થઈ, લાઈને હું લોંગ ટર્મ માટે આમાં ઇન્વેસ્ટમેન્ટ કરી દઉં તો એ 45,000માં બીજો માણસ ખરીદશે. તો એવી રીતે તમારે જે પણ કંપનીની છે એ વેલ્યુએશન પણ વધતી જશે ને સ્ટોકની પ્રાઇસ પણ વધતી જશે. ને આવી રીતે સ્ટોક માર્કેટની અંદર તમે જે 20% શેર તમારા કંપનીના નાખ્યા એની આપ લે ચાલુ રહેશે ને એવી જ રીતે તમારી કંપની ગ્રો કરશે ને તમારા શેરનો પ્રાઇસ ગ્રો કરશે. હવે આની બીજી બાજુ વિચારીએ કે તમારી કંપની સારું પરફોર્મ નથી કરતી તો જે પણ શેર્સનો પ્રાઇસ છે એ ડાઉન પણ થઈ શકે છે. હવે એવું નથી કે ખાલી તમે આઈપીઓની મદદથી પૈસા રેઝ કરી શકો, પૈસા લઈ શકો. તમે શાર્ક ટેન્કનું નામ સાંભળ્યું હશે, ખાસ કરીને શાર્ક ટેન્ક ઇન્ડિયાના કોઈ પણ એપિસોડ જોયા હશે તો પણ તમને જરૂર ખ્યાલ હશે કે ત્યાં લોકો શું કરે છે કે પોતાના સ્ટાર્ટઅપના અમુક ટકા જે ત્યાં શાર્ક્સ બેઠા છે એ લોકોને દે છે ને એના બદલામાં પૈસા લે છે. તો આવી રીતે પણ લોકો પોતાની કંપનીના શેર બીજા વ્યક્તિને આપીને તેનો એક્સપિરિયન્સ યુઝ કરે છે, તેમના પૈસા યુઝ કરીને બિઝનેસને ગ્રો કરે છે. તો આના અલગ અલગ રસ્તા છે. આની એક આખી બિઝનેસ કેસ સ્ટડી પણ બની શકે છે. હવે તમને લાઈવ સ્ટોક માર્કેટની અંદર આઈપીઓ કેમ વર્ક કરે છે, સ્ટોક તમે બાય કેવી રીતે કરી શકો, સેલ કેવી રીતે કરી શકો, કેવી રીતે પ્રોફિટ કમાઈ શકો એના વિશે હું તમને લાઈવ બતાવી દઉં. પ્લસ આપણે ટ્રેડિંગ વિશે વાત કરીશું કે જે પણ લોકો કહે છે કે ભાઈ એક દિવસની અંદર 1 લાખ રૂપિયાનો પ્રોફિટ થયો તો શું એ વસ્તુ સાચી છે કે નહીં, શું પર્સનલી મેં મારી લાઈફમાં ક્યારે પ્રોફિટ કમાયો છે કે નહીં, એ બધી વસ્તુ તમને લાઈવ બતાવી દઉં. એના સિવાય જો આપણે વાત કરીએ કે મ્યુચ્યુઅલ ફંડ, જેવી રીતે મેં તમને ઓલા વિડીયોની અંદર સ્ટેપ બાય સ્ટેપ શીખવાડ્યું હતું કે 100 રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરીને આટલા કરોડ તમે બનાવી શકો છો, એના વિશે પણ આપણે લાઈવ વાત કરીશું. A to Z સ્ટોક માર્કેટ રિલેટેડ કમ્પ્લીટ ડિટેલ્સ તમને આ વિડીયોની અંદર ખબર પડવાની છે. તો ચલો મિત્રો, આ બધી વસ્તુ સારી રીતે તમને સમજાવવા માટે હું તમને લઈને જાઉં છું મારી લેપટોપની સ્ક્રીન ઉપર. આ વિડીયોને અંત સુધી જોજો. વિડીયો પસંદ આવે તો આને લાઈક કરજો અને તમારા મનમાં કાંઈ પણ સવાલ આવે ને આમ જોવા જાવ ને તો વિડીયો થોડોક લોંગ બનશે, પણ કાંઈ પણ સવાલ તમારા માઇન્ડમાં નહીં રહે, છતાં પણ તમારા મગજમાં કોઈ પણ રીતનો સવાલ આવે તો કોમેન્ટ કરજો, એનો રિપ્લાય હું આપીશ ને જો તમારો સવાલ એવો જ વધારે ઇન્ટરેસ્ટિંગ હશે તો એની ઉપર એક ડિટેલ્સમાં પણ હું વિડીયો બનાવીશ. તો ચલો આપણે જઈએ આપણી લેપટોપની સ્ક્રીન ઉપર ને બધી જ વસ્તુ સારી રીતે સમજી લઈએ. તો જો મિત્રો, આપણે આવી ગયા છે આપણી લેપટોપની સ્ક્રીન ઉપર. હવે આ તમને ધનનું ઇન્ટરફેસ જોવા મળશે. ધન એક સ્ટોક બ્રોકર છે.
હવે સૌથી પહેલો સ્ટેપ શું છે કે તમારે સ્ટોક માર્કેટની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, ટ્રેડિંગ કરવું હોય, મ્યુચ્યુઅલ ફંડની અંદર SIP સ્ટાર્ટ કરવી હોય, ગમે તે કરવું હોય, ઇવન IPO માટે એપ્લાય પણ કરવી હોય તો તમારી પાસે એક ડીમેટ એકાઉન્ટ હોવું જરૂરી છે. પર્સનલી આજના સમયમાં હું ધન અને ગ્રોના 2 ડીમેટ એકાઉન્ટ યુઝ કરું. મ્યુચ્યુઅલ ફંડ માટે હું ગ્રો એપનો યુઝ કરું છું અને ઇન્વેસ્ટમેન્ટ અને ટ્રેડિંગ માટે હું ધન પ્લેટફોર્મનો યુઝ કરું છું. અને અહીંયા બંને જગ્યાએ તમારું પોતાનું ડીમેટ એકાઉન્ટ ઓપન કરવા માટે લિંક તમને આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાં ક્લિક કરીને તમે તમારું પોતાનું એક ડીમેટ એકાઉન્ટ બનાવી શકો છો. અને ડીમેટ એકાઉન્ટની મદદથી કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરશો, કેવી રીતે IPO માટે એપ્લાય કરશો, એ બધી જ ડિટેલ્સ તમને આ વિડીયોની અંદર બતાવી દઉં. તો જો મિત્રો, જ્યારે પણ તમારું ડીમેટ એકાઉન્ટ બની જાય અને જ્યારે ધનનું ઇન્ટરફેસ ઓપન કરશો ને તો આવી રીતે તમારી સામે આ બધો ઇન્ટરફેસ આવશે. હવે જોવામાં તો ઘણા બધા નંબર્સ છે, તમને થશે તુષારભાઈ આ બધું શું છે, મારા મગજની તો બહાર જાય છે. તો મારા ભાઈ આવનારા 15 થી 20 મિનિટની અંદર આ બધું વસ્તુ તમારા માટે ઈઝી થઈ જશે અને તમે થેન્ક યુ લખશો કે તુષારભાઈ જે કોર્સ માટે 5000 રૂપિયા દેવા પડે ને એ કોર્સ તમે ફ્રીમાં અમને યુટ્યુબના માધ્યમથી આપી દીધો છે. તો આ વિડીયોને શાંતિથી ને સરખી રીતે જોજો. તો જો ભાઈ, આપણે સૌથી પહેલા વાત કેવી રીતે કરીએ, મેં તમને સ્ટોરી સમજાવી કે IPO હોય છે. IPO થી કોઈ પણ કંપનીની સ્ટાર્ટિંગ થાય છે. તો જો મિત્રો, IPO વિશે હવે હું તમને કમ્પ્લીટ ઇન્ફોર્મેશન આપવા જઈ રહ્યો છું. હવે જે તમને અહીંયા 4 કંપની દેખાય છે ને એના આજના સમયમાં IPO ઓપન છે. હવે આમાંથી ઘણી બધી એવી કંપનીઓ હોય જેના વિશે તમે ન પણ જાણતા હોય, પણ એક એવી કંપની છે જેના વિશે હર કોઈ જાણે છે, જે છે વોડાફોન આઈડિયા FPO. હવે મોસ્ટલી તો તમે IPO નામ સાંભળ્યું છે, પણ આ FPO છે. કારણ કે જો ઓલરેડી વોડાફોન અને આઈડિયાના જે પણ સ્ટોક છે એ ઓલરેડી સ્ટોક માર્કેટ ઉપર લિસ્ટેડ છે, પણ આ બંને કંપનીનું મર્જર થયું ને એ પછી પોતે પોતાનો નવો FPO લોન્ચ કરે છે. હવે આ FPO માટે કેવી રીતે એપ્લાય કરશો એના વિશે હું તમને કમ્પ્લીટ માહિતી આપી દઉં. તો અહીંયા આપણે વ્યૂ ઉપર ક્લિક કરીશું અને અહીંયા જો તમને આ FPO વિશે કમ્પ્લીટ માહિતી જોવા મળવાની છે. જેમ કે જો અહીંયા હું તમને ડિટેલ્સમાં માહિતી આપું. કંપનીનું નામ છે વોડાફોન આઈડિયા. હવે આની શેર પ્રાઇસ કેટલી થવાની છે? 10 થી લઈને 11 રૂપિયા. એની તમારે અહીંયાથી IPO માટે એપ્લાય કરશો અને એની માટે તમારી પાસે ટોટલ અરાઉન્ડ 13,000 રૂપિયા તમારા એકાઉન્ટમાં હોવા જોઈએ તો તમે અહીંયાથી એપ્લાય કરી શકશો. એપ્લાય કરવું એકદમ ઈઝી છે. તમારે અહીંયા ક્લિક કરવાનું છે અને અહીંયા બીટ ફોર IPO ઉપર ક્લિક કરવાનું છે. પછી તમારા એકાઉન્ટની અંદર તમને જે અહીંયા 12,980 રૂપિયા જોવા મળે છે ને એ લોક થઈ જશે. એને તમે વિડ્રોલ નહીં કરી શકો. પણ જો તમને IPO લાગી જાય તો આ જેટલા પણ પૈસા છે એના તમને આ શેર્સ મળી જશે. એ તમને તમારા ડીમેટ એકાઉન્ટમાં ડાયરેક્ટ મળી જશે. અને જો આ IPO નથી લાગતો તો આ તમારા જે પણ પૈસા છે એ રિલીઝ થઈ જશે અને તમને તમારા એકાઉન્ટમાં પાછા મળી જશે. તો આ બેઝિક કોન્સેપ્ટ છે IPO નો. અને રિસેન્ટલી વોડાફોન આઈડિયાનો FPO આવવાનો છે તો એની માટે તમારામાંથી જેટલા પણ લોકો ઇન્ટરેસ્ટેડ છે એ 18 એપ્રિલથી આ સ્ટાર્ટ થઈ ગયો છે ને આની લિસ્ટિંગ તમને 25 એપ્રિલે જોવા મળશે. તો તમે અહીંયા લાઈવ જોઈ શકો છો કે અહીંયાથી IPO માટે કેવી રીતે એપ્લાય કરવી. હવે એક કંપની નહીં, અત્યારે તો ચલો વાત કરીએ તો ચલો આ 4 કંપનીમાં તમે એપ્લાય કરી શકો છો. એના સિવાય પણ ઘણી બધી કંપની હશે, જેમ કે અપકમિંગ આવનારી કંપની છે, જેમાંથી જેના પણ નામ તમને લાગે ને કે ના તુષારભાઈ આના વિશે હું જાણું છું અથવા તો આના પ્રોડક્ટ યુઝ કરું છું તો કોમેન્ટ કરજો. જેમ કે આ કંપની છે. હવે જો સ્નેપડીલ વિશે તમે જાણતા હશો, ઓયો વિશે જાણતા હશો, આમાંથી ઘણી બધી છે. જેમ કે આ વેલનેસ ફોરએવર છે, આઈ થિંક આ એક MLM કંપની છે. પછી આધાર હાઉસિંગ ફાઇનાન્સ છે. એના સિવાય NSE નો પણ IPO આવે છે. એના સિવાય ફર્સ્ટ ક્રાયનો પણ IPO આવે છે. હવે આ બધી કંપની વિશે તમને ખબર હશે. હવે બોટને તમે જાણો છો, અમન ગુપ્તા છે એની કંપની છે બોટ, એનો IPO આવે છે. SBI મ્યુચ્યુઅલ ફંડનો FPO હોય છે એ આવે છે. એના સિવાય સ્વિગી છે, ઓલા ઇલેક્ટ્રિક છે, મોબીક્વિક છે. આ બધા અપકમિંગ IPO છે. અહીંયા વાત કરીએ ને તો 14 એવી કંપની છે જે આવનારા સમયની અંદર એનો IPO આવી શકે છે. એની સિવાય ઘણી બધી એવી કંપની છે જેના IPO પણ આવી ગયા હતા ને એ લિસ્ટેડ પણ થઈ ગયા છે. એનું તમે અહીંયા સારી રીતે જોઈ શકો છો. હવે તમને એક અહીંયા લાઈવ એક્ઝામ્પલ આપું કે IPO જ્યારે લોન્ચ થાય છે ત્યારે શું પ્રોફિટ થાય છે, શું બેનિફિટ થાય છે. જેમ કે અહીંયા આપણે એક કંપની લઈએ KP ગ્રીન એન્જિનિયરિંગ. હવે જો અહીંયા તમારો એક ડાઉટ હોય તો ક્લિયર કરી દઉં કે તમારામાંથી ઘણા બધા લોકોને એવું લાગતું હશે કે ભાઈ IPO એટલે આપણા કોઈ નાના માણસની કંપની હોય ને એ લિસ્ટ ન કરી શકે. ભાઈ કોઈ પણ લિસ્ટ કરી શકે. જો તમારી કંપની જેન્યુઇન છે, સારા પ્રોડક્ટ બનાવે છે, લોકોમાં એની જાણકારી છે, તો એની માટે તમારે શું કરવાનું કે તમારી જે કંપનીની ફાઇલ છે એ અહીંયા આઈ થિંક તમારે NSEમાં જે નેશનલ સ્ટોક એક્સચેન્જ છે ત્યાં આપવાની હોય છે અને જો એ એપ્રૂવ કરે ને તો પછી તમારો IPO લોન્ચ થઈ શકે છે. એવી રીતે રિસેન્ટલી LIC નો, પેટીએમનો આ બધા IPO વિશે તમે માહિતી લીધી હશે. હવે જો કેવું હોય કે એવું નથી કે ટાટા, બિરલા, અદાણી, અંબાણી આ લોકો જ અપ્લાય કરી શકે, આપણે પણ એપ્લાય કરી શકીએ. જેમ કે અહીંયા જો લાઈવ હવે KP ગ્રીન
એન્જિનિયરિંગ લિમિટેડ. હવે આ કંપની વિશે આપણને ખબર નથી, પણ કોઈક છે કંપની જે લોકોએ માર્ચ 2014ની અંદર આઈપીઓ લિસ્ટિંગ કર્યો હતો. હવે એમાં વાત કરું ને તો ઇસ્યુ પ્રાઇસ થઈ હતી 144 રૂપિયાને લિસ્ટિંગ કે 144 રૂપિયામાં આઈપીઓમાં લોકોએ એપ્લાય કર્યો હતો, અને જ્યારે આઈપીઓ આવ્યો ત્યારે તેની પ્રાઇસ 200 રૂપિયા થઈ હતી, અને આજના સમયમાં એની પ્રાઇસ 481 રૂપિયા. જેવી રીતે હું તમને આગળ વાત કરતો હતો કે 15,000 રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કોકે કર્યા હશે, તો અહીંયા જુઓ 15,000 ઇન્વેસ્ટમેન્ટ કરીને 144 લેખે શેર લીધા, પણ જ્યારે આઈપીઓ આવ્યો ને તો 200 રૂપિયા થઈ ગયા. અને આઈપીઓ આવ્યા પછી આજના સમયની વાત કરીએ ને માર્ચ, હવે આ એપ્રિલ ચાલે છે, તો એપ્રિલ મહિનાની અંદર આની પ્રાઇસ 481 રૂપિયા થઈ ગઈ. તો વિચાર કરો 144માં શેર બાય કર્યો, એની પ્રાઇસ 481 રૂપિયા, તો આ કેટલા ગણા થયા? 3 ગણા થઈ ગયા અથવા એનાથી પણ વધારે થઈ ગયા. તો આ ફાયદો થાય છે આઈપીઓ નો. તો એવામાં તમે અહીંયા જોવો છો કે લિસ્ટિંગ ગેન, કે જે લિસ્ટિંગ કર્યું હતું એનું ગેન એમને તકરીબન 40% મળ્યું છે, પણ આજના સમયમાં તેમણે હોલ્ડ કર્યો તો એને 234%નું રિટર્ન મળ્યું. જેમ કે આપણે મ્યુચ્યુઅલ ફંડમાં શું વાત કર્યું હતું કે 15%નું રિટર્ન પણ મળી જાય તો પણ આપણે એટલા કરોડો બનાવી શકીએ. તો વિચાર કરો 234%નું લિસ્ટિંગ ગેન. હવે એવી રીતે ક્યાંક ક્યાંક તો 100%નું તમને માઇનસ પણ જોવા મળે, પણ આ બધી વસ્તુ છે આઈપીઓની, ક્યાંક ક્યાંક 100%નું પ્લસ પણ જોવા મળે. તો આવી રીતે છે કંપની કઈ રીતે છે, પ્રોડક્ટ કઈ રીતે વર્ક કરે છે, એ બધી વસ્તુ આઈપીઓ ઉપર અથવા તો એના શેર ઉપર ડિપેન્ડ કરે છે. તો આટલું ડિટેલ્સમાં સમજાયા પછી તમને સારી રીતે ખબર પડી ગઈ હશે કે આઈપીઓ શું છે, આઈપીઓ માટે એપ્લાય કેવી રીતે કરવું, ને આઈપીઓમાં કેવી રીતે તમને શેર્સ મળે છે, ને એની પ્રાઇસ કેવી રીતે વધે છે અથવા તો ઘટે છે. હવે આઈપીઓ રિલેટેડ તમારા મનમાં કાંઈ પણ સવાલ નહીં હોય, છતાં પણ સવાલ હોય તો કોમેન્ટ કરીને જણાવજો. હવે વાત કરી દઈએ સ્ટોક માર્કેટની બેઝિક, કે શેર્સ શું છે, શેર્સને બાય કેમ કરવા ને સેલ કેમ કરવા. તો જેવું તમે આ માર્કેટ ઉપર ક્લિક કરશો, અહીંયા તમને લાઈવ જોવા મળશે. હવે અહીંયા સ્ટોક્સ ઉપર ક્લિક કરી, હવે ઓપ્શન વિશે, ફ્યુચર વિશે એ બધી વાત કરશું, પણ સ્ટોક વિશે અહીંયા ક્લિક કરીએ તો અહીંયા જો ખાલી ઇન્ડિયા નહીં, ઇન્ડિયાની બહાર પણ જેમ કે અહીંયા વાત કરીએ યુકે છે, જર્મની છે, ફ્રાન્સ છે, યુએસએ છે, જાપાન છે, યુએસએ છે, ચાઇના છે, ઘણી બધી નહીં, મોસ્ટલી બધી જ કન્ટ્રીની અંદર અલગ અલગ રીતેના સ્ટોક એક્સચેન્જ હોય. જેમ કે આપણે ઇન્ડિયાની વાત કરીએ ને તો ત્યાં બે છે, એક છે બીએસઈ એટલે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જ, જેમાં તમે હર્ષદ મહેતાની વેબ સિરીઝ જોઈને તો બીએસઈમાં તે જાય છે, બીએસઈમાં લાઈવ સ્ટોક પરચેસ કરે છે. હવે મિત્રો આ ડીમેટ થઈ ગયું કે આ બધું વસ્તુ કેવું ડિજિટલ થઈ ગયું, પણ પહેલા કેવું હતું ફિઝિકલ. જેમ કે હર્ષદ મહેતાની તમે જો એ શું કહેવાય વેબ સિરીઝ જોઈ હશે ને તો એમાં ખબર હશે કે 5-6 જણા ઉપર ઊભા હોય છે ને આ બહુ ઘણું બધું પબ્લિક નીચે હોય છે, જે શેરની પ્રાઇસ લખે છે, બ્રોકર હોય અને બીજા બાય કરે છે, શેર કરે છે. આ બધી વસ્તુ તમે લાઈવ ત્યાં જોઈ હશે. હવે એ બધી વસ્તુ ડિજિટલી થઈ ગઈ. આજના સમયમાં તમે તમારા મોબાઈલ ફોન અથવા તો લેપટોપની મદદથી આ બધી વસ્તુ કરી શકો છો, પણ પહેલા શું હતું કે આ બધી વસ્તુ તમારે ફિઝિકલી કરવામાં જવું પડતું હતું. તો આપણે વાત કરતા હતા કે કયા એક્સચેન્જ છે, તો ઇન્ડિયાની અંદર એક બીએસસી છે, બોમ્બે સ્ટોક એક્સચેન્જ, ને એક એનએસઈ છે, એનએસઈ નેશનલ સ્ટોક એક્સચેન્જ. આ બંને ઉપર લોકો પોતાની કંપનીને લિસ્ટેડ કરે છે, ને અહીંયાથી તમે સ્ટોકને બાય ને સેલ કરી શકો છો. એવી રીતે આપણે યુએસએની વાત કરીએ ને તો ત્યાં ડાઉ જોન્સ કામ કરે છે. એવી રીતે આપણે વાત કરીએ યુકેની તો ત્યાં એફટીએસસી કામ કરે છે. તો આ બેઝિક તમને ડિટેલ્સ મળી ગઈ. હવે વાત કરીએ કે ચલો તુષારભાઈ કે આ બધી તો ખબર પડી ગઈ, પણ કોઈ પણ સ્ટોકને બાય કેમ કરવો ને સેલ કેમ કરવો. તો આપણે ગમે તે એક કંપનીનો સ્ટોક અહીંયા ઓપન કરીએ ને એની સાથે સાથે ચાર્ટ વિશે માહિતી આપું, કારણ કે સ્ટોક માર્કેટની વાત આવે ને તો ત્યાં કેન્ડલ સ્ટિક તમે જોઈ હશે, એક ગ્રીન કલરની હોય, એક રેડ કલરની હોય. રેડ કલરની હોય એટલે નીચે જાય ને ગ્રીન કલરની હોય એટલે ઉપર જાય. આવનારા સમયમાં જો તમારા લોકોની ડિમાન્ડ હશે ને તો આ ચેનલ ઉપર હું તમને સ્ટોક માર્કેટ, ચાર્ટ, ટ્રેડિંગ, આવું પ્રાઇસ એક્શન થઈ ગયું, આવું ઘણી બધી ઇન્ડિકેટર છે, ઘણા બધા મારી પાસે યાર ઇન્ફોર્મેશન છે, મારે તમારી સાથે શેર કરવી છે. પણ તમે થોડોક સપોર્ટ આપો, વિડીયોને લાઇક કરો, વિડીયોને એન્ડ સુધી જો, વિડીયોને શેર કરો, તો હું ઘણા બધા વિડીયો લઈને આવીશ. તો આપણે વાત કરીએ કે કઈ રીતની કંપની હોય છે. ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ રિલાયન્સની, તો અહીંયા હું રિલાયન્સનો એક શેર ઓપન કરું છું. હવે જો રિલાયન્સના સ્ટોકને આપણે ફૂલ ફ્લેશ જોઈએ, સારી રીતે જોઈને હું તમને સમજાવું કે અહીંયા આપણે આનો રિલાયન્સનો આખો ચાર્ટ ઓપન કરીએ. તો જો મિત્રો અહીંયા મેં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનો ચાર્ટ ઓપન કર્યો છે, જેની પ્રાઇસ આજના સમયમાં ચાલે છે 2940 રૂપિયા. હવે આને બાય કેવી રીતે કરવાનું, સેલ કેવી રીતે, એ બધી માહિતી આપું. પણ તમને એક વસ્તુનો જો ખ્યાલ ન હોય તો કહી દો કે તમે કોઈ પણ કંપનીનો શેર ક્યારે બાય કરી શકો છો, સોમવારથી લઈને શુક્રવાર, ને એની સાથે સાથે સવારે 9:15 થી લઈને સાંજે 3:30 સુધી, સાંજે 3:30 સુધી તમે કોઈ પણ કંપનીનો સ્ટોક બાય અથવા શેર કરી શકો છો. હવે જો રિલાયન્સ કંપનીના શેરની વાત કરીએ ને તો મેં આ ચાર્ટ ઓપન કર્યો છે, આ ધનની અંદર ટ્રેડિંગ વ્યૂનો ચાર્ટ ઓપન છે.
તો નવેમ્બરમાં વાત કરીએ ને તો નવેમ્બરમાં અરાઉન્ડ આના 2200 રૂપિયાનો પ્રાઇસ ચાલતો હતો, પણ આજે વાત કરીએ ને તો આનો ભાવ થઈ ગયો છે 2900 રૂપિયા. તો હવે વિચારો નવેમ્બર મહિનામાં જો તમે આના 1000 શેર બાય કર્યા હોત ને તો અત્યારે તમને કેટલું વધારે રિટર્ન મળત. હવે એવું નથી કે આ પ્લસ થાય, ક્યારેક આ ડાઉન પણ થાય છે. હવે કંપની જેવી રીતે પરફોર્મ કરે એવી રીતે પ્લસ ને ડાઉન થઈ જાય. પણ વિચાર કરો નવેમ્બરથી લઈને અત્યારે કેટલા મહિના થયા છે? 1 2 3 4 5 મહિનાની અંદર, 5 થી 5.5 મહિનાની અંદર તમને કેટલું વધારે રિટર્ન મળ્યું કે 2200 રૂપિયા તમારા થઈ ગયા છે 2900 રૂપિયા. કેવલ એક શેરનો પ્રાઇસ છે. આવી રીતે 1000 શેર લ્યો, 1 લાખ શેર લ્યો તો અહીંયા ઇન્વેસ્ટમેન્ટ વધારે થાય. પણ જેમ જેમ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ગ્રો કરશે એમ આપણને અહીંયાથી પ્રોફિટ થવાનું છે. તો અહીંયા તમે રિલાયન્સનો ચાર્ટ જોઈ શકો છો. એના સિવાય મિત્રો તમે એક વસ્તુ સારી રીતે સાંભળી હશે કે ભાઈ કોવિડની અંદર જે લોકોએ આટલા પૈસા ઇન્વેસ્ટમેન્ટ કર્યા હતા ને એના પૈસા તો આટલા થઈ ગયા. હવે હું તમને જો કોવિડ વિશે બતાવી દઉં તો અહીંયા આપણે મંથલી ચાર્ટ ઓપન કરશું. અહીંયા તમે છે ને ધનમાં ગમે તે ચાર્ટ જોઈ શકો છો. તો હવે જો કોવિડ પહેલાની વાત કરીએ ને તો તકરીબન 2016ની અંદર વાત કરીએ કે 16ની અંદર આનો ભાવ ખાલી 500 રૂપિયા હતો. હવે એના સિવાય વાત કરીએ ને કે આનો પ્રાઇસ રિલાયન્સનો ભાવ ત્યાં કોવિડ પહેલા છે ને 1200 રૂપિયા હતો અને કોવિડ દરમિયાન આનો પ્રાઇસ 750 રૂપિયા થઈ ગયો હતો. પણ કોવિડ જેમ જેમ ખતમ થતું ગયું ને તેમ આનો પ્રાઇસ વધતો ગયો. અને જે રિલાયન્સ છે, ટાટા છે, અદાણી છે, આ બધા શેરની સૌથી બેસ્ટ વાત શું છે કે તમને હંમેશા ઉપર જતો જોવા મળશે. હવે અદાણી સાથે થોડાક ઇસ્યુ થઈ ગયા હતા તો રિસેન્ટલી તે ડાઉન ગયો હતો, પણ મોસ્ટલી સારી કંપની છે ને એના શેર તમને ઉપર જતા જોશે. કે જો કોવિડમાં તમે આ શેર તમે 750 નો બાય કર્યો હોત ને અથવા 2016ની અંદર આ શેર તમે 500 માં બાય કર્યો હોત ને તો આજે 3000 ની આસપાસ એની પ્રાઇસ થઈ ગઈ છે. ઓલ ટાઈમ હાઈ ઉપર ચાલી રહ્યું છે અને અત્યારે ઇલેક્શનનો પણ ટાઈમ છે તો આ પ્રાઇસ હજી પણ આગળ જઈ શકે છે. લોકોની એક્સપેક્ટેશન છે કે રિલાયન્સ 3500 રૂપિયા 2024ની અંદર ટચ કરશે. તો જે પણ લોકોએ 500 રૂપિયામાં બાય કર્યો એને એક શેરની અંદર 3000 રૂપિયાનો પ્રોફિટ મળે. તો તમે ઘણી જગ્યાએ જોયું હશે કે મારા પડદાદાએ કે દાદાએ ખાલી 1 લાખ રૂપિયા ટાટામાં નાખ્યા હતા અથવા તો રિલાયન્સમાં નાખ્યા હતા, એ રૂપિયા આજે મારી પાસે આટલા લાખ થઈ ગયા છે. તો આ બધી વસ્તુ પાવર ઓફ કમ્પાઉન્ડિંગની અંદર વર્ક કરે છે. તો સારી રીતે સમજી ગયા કે સ્ટોક માર્કેટ કેવી રીતે વર્ક કરે છે ને આ ચાર્ટ. હવે વાત કરીએ કે બાય એન્ડ સેલ કેવી રીતે કરવું. તો જો આ રિલાયન્સનો સ્ટોક તમારે બાય કરવો હોય ને તો બાય ઉપર ક્લિક કરવાનું. અહીંયા તમારે ક્વોન્ટિટી નાખવાની. જેમ કે અહીંયા આપણે એક ક્વોન્ટિટી બાય કરશું ને તો એના બદલામાં તમારે 2940 રૂપિયા તમારે પે કરવા પડશે. હવે એવું નથી એક, તમે અહીંયાથી 100 ક્વોન્ટિટી બાય કરી શકો છો અને 100 ક્વોન્ટિટી બાય કરવા માટે તમારા એકાઉન્ટમાં અરાઉન્ડ 3 લાખ રૂપિયા હોવા જોઈએ. હવે એને બાય કરવા માટે ખાલી બાય ઉપર ક્લિક કરવાનું છે. પણ અત્યારે જે હું આ વિડીયો શૂટ કરું છું ને એ સેટરડે શૂટ કરું છું, તો સેટરડે તો માર્કેટ ક્લોઝ હોય છે, સોમવારથી શુક્રવારે ઓપન હોય છે, તો આ સેટરડે હું બાય ન કરી શકું. પણ એવું નથી, અહીંયા હું લિમિટ ઓર્ડર પણ લગાવી શકું. જો લિમિટ ઓર્ડર લગાવી દઉં અને રિલાયન્સના 10 સ્ટોક મારે બાય કરવા હોય તો લિમિટ ઓર્ડરમાં બાય કરી શકું. જ્યારે માર્કેટ ઓપન થાય ને જ્યારે પણ રિલાયન્સના સ્ટોકનો ભાવ 2940 રૂપિયા થાય તો ઓટોમેટિકલી બાય થઈ જશે અને મારા ડીમેટ એકાઉન્ટમાં એડ થઈ જશે. આવી જ રીતે સેલ કરવું પણ ઇઝી છે. સેલ કરવા માટે તમારે શું કરવાનું, તમારી પાસે ઓલરેડી રિલાયન્સના સ્ટોક પડ્યા હોય તો એને સેલ કરવા માટે તમે રાખી શકો છો અને સેલ ઉપર ક્લિક કરીને એને સેલ કરી શકો છો. હવે આવી રીતે બાય એન્ડ સેલ કરવું તો ઇઝી છે, પણ મિત્રો એક વાત સમજી લ્યો, ખાલી બાય અને સેલ કરવાથી તમને પ્રોફિટ નહીં થાય. તમારે પહેલાં કંપનીના ફંડામેન્ટલ જોવા પડશે, કંપની કેવી રીતે વર્ક કરે છે, કંપનીના ટેકનિકલ એનાલિસિસ જેને આ ચાર્ટ ટ્રેડિંગ કહેવાય, જેમાં આવનારા સમયમાં હું તમને સમજાવીશ કે આ કેન્ડલ સ્ટિક શું છે, કેમ આ આવી રીતે પરફોર્મ કરે છે, કેમ ચલો રિલાયન્સ તો તુષારભાઈ કીધું કંપની બહુ સારી છે તો અહીંયાથી આમ ઉપર ને ઉપર કેમ આવતી નથી, કેમ ખાલી ગ્રીન નથી થતો, આ રેડ કેમ વચમાં થાય છે. જેમ કે જો આપણે થોડાક મહિના પહેલાની વાત કરીએ તો 2000 કેમ આનો ભાવ આવી ગયો તો 2500 પછી ડાયરેક્ટ 3000 નો થઈ જાય. તો આ 2000 શું કામ આવ્યો હતો? તો અહીંયા કાંઈક એવી બેડ ન્યૂઝ હોય અથવા તો રિલાયન્સની અંદર કાંઈક એવું થયું હોય જેના કારણે નેગેટિવ ન્યૂઝના કારણે આ ડાઉન થયો. તો ક્યારે ડાઉન થાય છે, ક્યારે પ્લસ થાય છે, આ ચાર્ટ કેવી રીતે વર્ક કરે છે, આમાં બે રીતના એનાલિસિસ હોય, એક ટેકનિકલ એનાલિસિસ અને એક ફંડામેન્ટલ એનાલિસિસ. એની ઉપર પણ નેક્સ્ટ ટાઈમમાં વિડીયો બનાવીશ. પણ બેઝિક તમને ખબર પડી ગઈ હશે કે સ્ટોક માર્કેટ શું છે, શેર્સ શું છે, આઈપીઓ શું છે, કેવી રીતે બાય કરવું ને શેર કરવું. હવે સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત છે ટ્રેડિંગ. હવે ટ્રેડિંગ વિશે હું તમને ડિટેલ્સમાં માહિતી આપી દઉં છું. તો જો મિત્રો, જેવી રીતે સ્ટોક માર્કેટ છે એવી જ રીતે સ્ટોક માર્કેટનો એક પાર્ટ છે ટ્રેડિંગ. હવે ટ્રેડિંગનો બેઝિક કોન્સેપ્ટ કહી દઉં ને તો એમાં શું છે કે તમારે ડાયરેક્ટ સ્ટોક બાય નથી કરવાનો હોતો, સ્ટોકનું પ્રીમિયમ બાય કરવાનું હોય છે, એના ઓપ્શન બાય કરવાના હોય છે. એવી રીતે ટ્રેડિંગની અંદર તમે સ્ટોકની સાથે સાથે નિફ્ટી, બેંક નિફ્ટી, હવે અહીંયા તમને લાઈવ બતાવો કે શેમાં તો અહીંયા લાઈવ જોવો કે તમે શેમાં ઓપ્શન ટ્રેડિંગ, ફ્યુચર ટ્રેડિંગ કરી શકો. નિફ્ટી 50 થઈ ગયું, બેંક નિફ્ટી થઈ ગયું, ફિન નિફ્ટી થઈ ગયું, એના સિવાય મિડ કેપ થઈ ગયું, નેક્સ્ટ 50 થઈ ગયું, સેન્સેક્સ થઈ ગયું ને આ ત્રણ હમણાં રિસેન્ટલી BSE ના લોન્ચ થયા છે. આમાં પણ તમે ટ્રેડિંગ કરી શકો છો. હવે ટ્રેડિંગ કેવી રીતે થાય છે બેસિક
બેસિક કોન્સેપ્ટ સમજાવી દઉં. નેક્સ્ટ વિડીયોની અંદર તમને ઓપ્શન ટ્રેડિંગ લાઈવ કરીને પ્રોફિટ કરીને પણ બતાવીશ કે લોસ થશે તો લોસ પણ શેર કરીશ ને પ્રોફિટ થશે તો પ્રોફિટ પણ શેર કરીશ. પણ આ ટ્રેડિંગ શું છે એનો બેસિક કોન્સેપ્ટ સમજી લો ને ટ્રેડિંગ કેવી રીતે કરશો એ પણ સમજી લો. ફોર એક્ઝામ્પલ હું પર્સનલી છે ને બેંક નિફ્ટીની અંદર ટ્રેડિંગ કરું છું. તો આપણે બેંક નિફ્ટી ઓપન કરીએ. તો જો આ બેંક નિફ્ટીનો મેં અહીંયાથી ચાર્ટ ઓપન કર્યો છે. હવે જો જેવી રીતે જો આ આપણે ડ્રો કર્યું છે કારણ કે આપણે પર્સનલી સારી રીતે શીખીને ટ્રેડિંગ કરીએ છીએ. એને હું અહીંયાથી બંધ કરી દઉં છું. હવે તમને લાઈવ સમજાવું કે ટ્રેડિંગ કઈ રીતે થાય છે ને કઈ રીતે કરવાનું હોય છે. હવે જો આ ટ્રેડિંગ કરવા માટે હું બેંક નિફ્ટી, હવે બેંક નિફ્ટી શું છે કે ઇન્ડિયાની જે સારામાં સારી 20 બેંકો છે ને એ આમાં લિસ્ટ હોય છે. જેમ કે HDFC, SBI, એક્સિસ છે, ICICI છે, આવી રીતની 20 જે કંપની છે એ આમાં લિસ્ટેડ પરફોર્મ કરે એવી રીતે આ ચાર્ટ ઉપર જશે અને નીચે આવશે કે 20 બેંકના સ્ટોક, જેમ કે સ્ટોક આપણે પહેલા શીખી લીધા રિલાયન્સના, એવી રીતે HDFC બેંકનો સ્ટોક હોય છે એનો ચાર્ટ હોય છે. એવી રીતે ICICI થઈ ગયું, એક્સિસ થઈ ગયું, એવી રીતે આનો ચાર્ટ વર્ક કરે કે HDFC બેંકમાં જો સારું બાઇંગ આવે તો આ ઉપર જશે, HDFC બેંકમાં સેલિંગ આવે તો આ નીચે જશે. અને બાઇંગ ને સેલિંગ પણ તમે સમજી ગયા કે જે લોકોને લાગે કે HDFC બેંક સારું પરફોર્મ કરશે, એની પાસે સારા કસ્ટમર આવશે, સારો કસ્ટમર બેઝ બનશે, સારી કંપની છે, બેંક છે, સારું પરફોર્મ કરશે તો એનો સ્ટોક ઉપર જશે. હવે આની અંદર ટ્રેડિંગ કઈ રીતે વર્ક કરે, ફોર એક્ઝામ્પલ મને લાગે છે કે બેંક નિફ્ટી અહીંયાથી ઉપર જશે તો હું આનું CE બાય કરીશ. CE એટલે કોલ ઓપ્શન. આગળ હું તમને લાઈવ બતાવીશ કે CE ને PE શું હોય છે. અને મને લાગે કે બેંક નિફ્ટી અહીંયાથી નીચે જશે તો PE એટલે કે પુટ ઓપ્શન. હવે આ બંને શું છે એ તમને લાઈવ બતાવી દો પછી આગળ વાત કરશું કે આની માટે તમારે ઓપ્શન ચેન જોવાની છે. આપણે ઓપ્શન ચેન ઓપન કરી છે તો આની માટે આપણે ઓપ્શન ચેન જોવી પડશે. તો ધનની અંદર ઓપ્શન ચેન જેવી જોવી એકદમ ઇઝી છે. તો જેવું તમે ઓપ્શન ચેન ઉપર ક્લિક કરશો તો અહીંયા તમને આ રીતે જોવા મળશે. હવે અહીંયા બધી વસ્તુ તમને સારી રીતે સમજાવું. ફોર એક્ઝામ્પલ આ ઓપ્શન ચેન છે. હવે જો મને અહીંયાથી એમ લાગે ને કે અત્યારે માર્કેટ કેટલા ઉપર ચાલે છે, 47,614 ઉપર. હવે મને એમ લાગે છે કે અહીંયાથી માર્કેટ નીચે આવશે ને આ માર્કેટ આવશે 47,300 સુધી. અહીંયા સુધી માર્કેટ આવી શકે છે. તો હું શું કરીશ કે 47,300 નો PE બાય કરીશ જેની પ્રાઇસ છે 290 રૂપિયા. અને જ્યારે 47,300 સુધી આવશે ને તો આ પ્રીમિયમ છે ને એ અહીંયા એટ ધ મની સુધી આવશે. હવે ઓપ્શન ચેનની અંદર 3 વસ્તુ મેન હોય છે. સૌથી પહેલું છે આ સ્ટ્રાઇક પ્રાઇસ કે કેટલા ઉપર માર્કેટ વર્ક કરે છે. સેકન્ડ નંબર ઉપર છે આ પ્રીમિયમ. હવે પ્રીમિયમની અંદર શું હોય, આને કહેવામાં આવે છે આઉટ ધ મની, આને કહેવાય છે એટ ધ મની ને આને કહેવામાં આવે છે ઇન ધ મની. આ પુટ સાઇડ હવે રિવર્સ હોય છે કોલ સાઇડ કે તમને એમ લાગે કે અહીંયાથી માર્કેટના હજી ઉપર જશે તો તમે કોલ ઓપ્શન બાય કરી શકો છો. એની અંદર આ છે ઇન ધ મની, એટ ધ મની ને આ છે આઉટ ધ મની. હવે આ શું છે ઇન ધ મની, એટ ધ મની ને આઉટ ધ મની. જો તમને લાગે કે ના ભાઈ 100% માર્કેટ તો અહીંયાથી નીચે જ જશે તો તમે ઇન ધ મની જાશો. જેટલા તમે ઇન ધ મનીનું પ્રીમિયમ બાય કરશો એટલા તમને અહીંયાથી પ્રોફિટ થવાના ચાન્સીસ વધશે. હવે એવી જ રીતે તમે આઉટ ધ મની બાય કરશો તો એવામાં તમારા પ્રોફિટ થવાના જે ચાન્સ છે એ ઓછા છે. તો એવામાં તમે આઉટ ધ મની બાય કર્યું તો એવામાં શું થશે કે તમને રિસ્ક પણ ઓછું છે ને સામે તમને પ્રોફિટ પણ એ પ્રમાણે થશે. એવી રીતે એટ ધ મની પણ તમે બાય કરી શકો છો. હવે એમાં છે ને આ ઓપ્શન જે છે ને એના પણ અલગ ચાર્ટ હોય. જેમ કે મને લાગે કે માર્કેટ અહીંયાથી નીચે જશે તો એનો હું ચાર્ટ ઓપન કરું PE નો. હવે જો ફોર એક્ઝામ્પલ મેં PE અહીંયા બાય કર્યું છે તકરીબન 300 રૂપિયામાં. હવે જો જોવા જઈએ ને તો એક જ દિવસની અંદર 19 તારીખની અંદર વાત કરીએ, જે લોકોએ 19 તારીખે મોર્નિંગની અંદર 500 રૂપિયામાં આ બાય કર્યું હતું તો અહીંયા જુઓ એક જ દિવસની અંદર ને ખાલી 5 જ મિનિટની અંદર આ 821 રૂપિયા ગયું તો આટલો પ્રોફિટ થયો. પણ બીજી બાજુ જોવા જઈએ તો અહીંયા 530 રૂપિયામાં બાય કર્યું તો એન્ડ ઓફ ધ ડે જોવા જઈએ તો 290 રૂપિયા થઈ ગયું. તો અહીંયાથી તેમને 200 રૂપિયાનો લોસ થઈ ગયો. તો અરાઉન્ડ અહીંયાથી 200 રૂપિયાનો લોસ થઈ ગયો. તો અહીંયા રિસ્ક વધારે છે ઓપ્શન ટ્રેડિંગની અંદર. તો પહેલાં તમારે આને શીખવું પડશે પછી અહીંયાથી તમે આગળ વધી શકશો. એના સિવાય તમે જીરો હીરો વિશે સાંભળ્યું હશે કે ઓપ્શન ટ્રેડિંગની અંદર જીરો થાય કે 1 રૂપિયાનું પ્રીમિયમ 100 રૂપિયા થઈ જાય. તો સેમ એ વસ્તુ થઈ હતી. હું તમને લાઈવ અહીંયા જો ચાર્ટ દેખાય ને તો હું તમને લાઈવ બતાવું. એ હતું નિફ્ટીની અંદર. ચલો હું નિફ્ટીનો ચાર્ટ ઓપન કરીને તમને લાઈવ બતાવું. તો મિત્રો આ સ્ક્રીનશોટની અંદર જોઈ શકો છો કે નિફ્ટીની જે પ્રાઇસ 1 થી લઈને 2 રૂપિયા ચાલતી હતી ડાયરેક્ટ 100 રૂપિયાની ઉપર જતી રહી. આ ટ્રેડને કહેવામાં આવે છે ઝીરો ટુ હીરો ટ્રેડ. હવે આ સ્ક્રીનશોટ તમને જોવા મળશે કારણ કે ઓલરેડી આની એક્સપાયરી થઈ ગઈ છે. પણ તમે આવા લાઈવ ઘણા બધા એક્ઝામ્પલ જોવા મળશે જ્યારે તમે ટ્રેડિંગની અંદર આવશો કે ટ્રેડિંગની અંદર આવું વસ્તુ છે ને કન્ટિન્યુ ચાલતું જ રહે છે કે ગમે ત્યારે એનો પ્રાઇસ અચાનક વધી જાય છે તો એના પ્રીમિયમના પ્રાઇસ 0 થી લઈને 100 પણ થઈ જાય છે. ને ઘણી બાજુ જો અહીંયા આપણે વાત કરીએ છીએ કે પુટ ઓપ્શન કે ઘણા બધા લોકોને લાગતું હતું કે અહીંયાથી જે માર્કેટ છે તમને લાઈવ બતાવું કે અહીંયાથી માર્કેટ નીચે જશે તો એ લોકોને 0 ના 100 થઈ ગયા.
પણ જે લોકોએ વિચાર્યું કે અહીંયાથી માર્કેટ ઉપર જશે તો એના 100 ના 0 પણ થઈ જાય કે આ 0 હીરો છે તો હીરો 0 ટ્રેડ પણ બની શકે છે. તો ઓપ્શન ટ્રેડિંગ કરવી હોય ને તો પહેલા શીખી લેજો, પછી કરવા જાજો, તો એવામાં તમને કોઈ પણ રીતનો વાંધો નહીં આવે. હવે જો તમને વાત કરી દીધી કે ઓપ્શન ટ્રેડિંગ શું છે ને કઈ રીતે વર્ક કરે છે, હવે લોકોને લાગે કે અહીંયાથી નીચે જશે તો એ પી ઓપ્શન બાય કરે છે ને તમને એમ લાગે કે અહીંયાથી ઉપર જશે તો સી ઓપ્શન બાય કરશે. જેણે પી બાય કર્યું ને માર્કેટ ઉપર ગયું તો ત્યાં એમને લોસ થશે, પણ તમને એવું લાગતું હતું કે માર્કેટ નીચે જશે તો અહીંયાથી તમને પ્રોફિટ પણ થશે. તો આવી રીતે જે પણ લોકો પોતાનું કેલ્ક્યુલેશન કરીને ટ્રેડ લે છે એવી રીતે તેને અહીંયાથી પ્રોફિટ અને લોસ થાય છે. હવે ઓપ્શનની અંદર ટ્રેડિંગ કરવું એકદમ ઇઝી છે. એની માટે તમે ઓપ્શન ચેન ઓપન કરો. હવે અહીંયાથી જો આપણને એમ લાગે છે કે માર્કેટ અહીંયાથી 47,300 સુધી જઈ શકે છે તો ત્યાં મારે એને બાય કરવું હોય તો ઇઝી છે, બાય ઉપર ક્લિક કરીશ. હવે જો અહીંયા અલગ છે, ત્યાં શું હતું એક એક સ્ટોક હતો પણ અહીંયા લોટ આવે છે. જેમ કે બેંક નિફ્ટીની વાત કરીએ ને તો બેંક નિફ્ટીનો એક લોટ હોય છે 15ની સાઇઝનો, કે તમે જે પણ બાય કરો ને તો 15 લેખે બાય કરવાનું છે. તો અહીંયા વાત કરીએ ને તો એક જે પણ એનું પ્રીમિયમ છે એનો પ્રાઇસ છે 300 રૂપિયા અરાઉન્ડ, તો ગુણ્યા તમારે 15 કરવાનું, એટલા રૂપિયા તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો તો તમે આને બાય કરી શકશો. અને આગળ જઈને તમને જો લાગે કે અહીંયાથી પ્રોફિટ થાય છે તો તમે એને હોલ્ડ કરી શકો છો. જો તમને લાગે કે 300 ના અહીંયાથી 250 થઈ ગયા તો તમે ત્યાંથી સ્ક્વેર ઓફ પણ કરી શકો છો. આ બધી બેઝિક વાતો છે, આને ડિટેલ્સમાં સમજવી હોય ને તો એની માટે સ્પેશિયલ હું એક વિડીયો બનાવીશ જ્યાં તમને લાઈવ ઓપ્શન ટ્રેડિંગ કરીને પણ શીખવાડીશ કે તમને ખબર પડે કે જો સારી રીતે કેલ્ક્યુલેશન રીતે કરશો ને તો જેવી રીતે લોકો રીલ્સ બનાવે છે કે 1 લાખના 1 કરોડ થઈ ગયા, જેવી રીતે લોકો કહે છે કે 10,000 રોકીને મેં 10 લાખ રૂપિયા કમાયા, તો આ બધી વસ્તુ કઈ રીતે પોસિબલ છે? આ રીતે પોસિબલ છે કે ફોર એક્ઝામ્પલ તમે 1 લાખ રૂપિયા 1 રૂપિયામાં ઇન્વેસ્ટમેન્ટ કર્યા હતા, જેમ કે બેંક નિફ્ટીમાં 18 તારીખે, તો એવામાં તમારા 1 લાખના 100 રૂપિયા થઈ જાય, 1 ના 100 થઈ જાય તો કેટલા રૂપિયાનું પ્રોફિટ થાય કોમેન્ટ કરીને જણાવજો. તો આવી રીતે પણ થઈ શકે છે, પણ આવું થવું ડેઈલી પોસિબલ નથી. ક્યારેક મહિનામાં એકાદી વાર થઈ ગયું અને આનું રિવેસ પણ થઈ શકે છે. જેમ કે 1 રૂપિયાનું તમે પ્રીમિયમ બાય કર્યું તો એ 0 થતા વાર પણ નહીં લાગે, 2 મિનિટની અંદર એ 0 પણ થઈ શકે છે. તો આમાં રિસ્ક પણ વધારે છે ને સામે પ્રોફિટ પણ વધારે છે, પણ જો શીખીને કરશો ને તો 100% તમારા માટે બેનિફિશિયલ થઈ જશે. તો આ વાત થઈ ગઈ ટ્રેડિંગની. હવે આપણે લાસ્ટમાં વાત કરી લઈએ મ્યુચ્યુઅલ ફંડની, અને એની માટે હું તમને મારા ગ્રોના એકાઉન્ટમાં લઈને જાઉં છું. તો જો મિત્રો અત્યાર સુધી આપણે સ્ટોક માર્કેટ થઈ ગયું અને એની જ અંદર આપણે સ્ટોક્સની વાત કરી, ટ્રેડિંગની વાત કરી કે ઇન્ટ્રાડે ટ્રેડિંગ કેવી રીતે કરવી, ઓપ્શન ટ્રેડિંગ કેવી રીતે કરવી. હવે વાત છે મ્યુચ્યુઅલ ફંડની. મ્યુચ્યુઅલ ફંડ શું છે કે તમને એવું લાગતું હોય ભાઈ સ્ટોક માર્કેટ રિસ્કી છે, આ મારા કામનું નથી, તો મ્યુચ્યુઅલ ફંડ શું હોય છે કે એક ફંડ મેનેજર હોય છે, એ તમારા જેવા લાખો લોકો પાસેથી થોડાક પૈસા એસઆઈપી ની મદદથી દર મહિને લે છે અને પોતાના એક્સપિરિયન્સથી તે ઇન્વેસ્ટમેન્ટ કરે છે. ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે થાય છે, મ્યુચ્યુઅલ ફંડ કેવી રીતે વર્ક કરે છે એ આગળ આપણે સારી રીતે સમજશું. પણ જો તમને એવું લાગે કે મારે ભાઈ ઇન્વેસ્ટમેન્ટ કરીને સારા પૈસા કમાવા છે તો મેં ઓલરેડી એક વિડીયો બનાવ્યો છે જ્યાં તમને ડિટેલ્સમાં સમજાવ્યું છે કે કેવી રીતે મ્યુચ્યુઅલ ફંડમાં ખાલી 100 રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ હર મહિને કરશો તો પણ તમે 1 કરોડ રૂપિયાનો કોર્પસ જમા કરી શકો છો. તો અહીંયા લાઈવ મ્યુચ્યુઅલ ફંડને સમજવા માટે હું તમને ગ્રોમાં લઈને આવ્યો છું, કારણ કે પર્સનલી ગ્રોની મદદથી હું મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરું છું. તો હવે મ્યુચ્યુઅલ ફંડની વાત કરીએ ને તો અહીંયા પોપ્યુલર ફંડ્સ જોશો ને તો એ તમને કેટલું 22% રિટર્ન દે છે, 39%, 27% ને 27%. આપણે જે લાસ્ટ વિડીયોની અંદર કેલ્ક્યુલેશન કર્યું હતું ને કે ખાલી 15%નું પણ રિટર્ન જો તમને મ્યુચ્યુઅલ ફંડ દઈ દે ને તો 100 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ તમને 1 કરોડ સુધી પણ પહોંચાડી શકે છે. એવી જ રીતે મિત્રો મ્યુચ્યુઅલ ફંડની અંદર અલગ અલગ કલેક્શન જોવા મળશે. હાઈ રિટર્ન તમારે જોતું હોય તો હાઈ રિસ્ક લેવું પડશે. ખાલી 500 રૂપિયાની એસઆઈપી સ્ટાર્ટ કરવી હોય, ટેક્સ સેવિંગ માટે તમે મ્યુચ્યુઅલ ફંડ કરી શકો છો. લાર્જ કેપ કંપની જેમ કે રિલાયન્સ ટાટા એમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો, મિડ કેપ કંપની, સ્મોલ કેપ કંપની, તમે કોઈ પણ રીતના મ્યુચ્યુઅલ ફંડ ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. હવે લાઈવ બતાવું કે મ્યુચ્યુઅલ ફંડ શું છે, કેવી રીતે વર્ક કરે છે. ફોર એક્ઝામ્પલ મારો સૌથી ફેવરિટ મ્યુચ્યુઅલ ફંડ છે પરાગ પારીખ. આની અંદર હું 2012થી ઇન્વેસ્ટમેન્ટ કરું છું ને જો અહીંયા તમને રિટર્ન બતાવું કે 2012થી હું ઇન્વેસ્ટમેન્ટ કરું છું અને ઓલ ટાઈમ અહીંયા રિટર્ન જોઈએ ને તો જો અહીંયા તમને ઓલ ટાઈમ 20%નું રિટર્ન મળે છે. આપણે ઓલા વિડીયોની અંદર ખાલી 15%ની વાત કરી, તો અહીંયા જો આ કન્ટિન્યુ સરેરાશ ઉપર જ જાય છે અને પર્સનલી મારો ફેવરિટ મ્યુચ્યુઅલ ફંડ છે. આની અંદર મારું બહુ જ વધારે કોર્પસ હું ઇન્વેસ્ટમેન્ટ કરું છું. એકાદા વિડીયોની અંદર મારો પોતાનો પોર્ટફોલિયો પણ તમારી સાથે શેર કરીશ કે હું કેટલાની એસઆઈપી કરું છું, કેટલામાં સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરું છું, એ એકાદા વિડીયોની અંદર કરીશ. જો તમે કોમેન્ટ કરશો તો બહુ જ જલ્દી એના ઉપર વિડીયો લઈને આવીશ. હવે મ્યુચ્યુઅલ ફંડ કેવી રીતે વર્ક કરી સમજાવી દઉં કે આ મ્યુચ્યુઅલ ફંડનું નામ શું છે, પરાગ પારીખ ફ્લેક્સી કેપ ફંડ ડાયરેક્ટ ગ્રોથ. હવે એવું નથી કે પરાગ પારીખ તો આ ખાલી છે ને પરાગ પારીખના જે શેર છે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરશે, એ અલગ અલગ શેરમાં ઇન્વેસ્ટમેન્ટ કરશે. કયા કયા સ્ટોક છે, શેર છે એ સમજાવી દો. એના સિવાય સમજી લો ઇક્વિટી છે, ફ્લેક્સી કેપ છે ને વેરી હાઈ રિસ્ક એની ઉપર આ ઇન્વેસ્ટમેન્ટ કરશે. હવે આ કેવી રીતે વર્ક કરશે એ તમે નીચે જાણશો. તો
તો અહીંયા સૌથી પહેલાં તમારે હોલ્ડિંગ જોવાનું છે કે જો તમે આ મ્યુચ્યુઅલ ફંડની અંદર ઇન્વેસ્ટમેન્ટ કર્યું ને તો ફોર એક્ઝામ્પલ તમે 100 રૂપિયા કરો કે 1 લાખ રૂપિયા કરો, એમાંથી 8% તમારા પૈસા છે ને HDFC બેંકની અંદર ઇન્વેસ્ટમેન્ટ થશે, 6% તમારા છે ને બજાજ હોલ્ડિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટમાં જશે, 6% પૈસા તમારા પાવર ગ્રીડમાં જશે, મારુતિ સુઝુકી થઈ ગઈ, ICICI થઈ ગયું, ITC થઈ ગયું, કોલ ઇન્ડિયા થઈ ગયું, HTC થયું. હવે આ બધાની અંદર છે ને ડિવાઈડ કરીને જે આ ફંડ મેનેજર છે એ પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરશે. હવે બેઝિકલી મારી વાત કરું ને કે શું કામ હું આ કંપનીની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરું છું, તો સૌથી મારું ફેવરિટ શું છે કે આ કંપનીની અંદર છે ને આઉટ ઓફ ઇન્ડિયા પણ ઇન્વેસ્ટમેન્ટ થાય છે. જો એના વિશે વાત કરીએ ને તો અહીંયા જુઓ કે તમે અહીંયા જોઈ શકો છો આલ્ફાબેટ જે ગૂગલની કંપની છે એની અંદર તમે જોઈ શકો છો 3%નું અહીંયા જો ફોરેન ઇન્વેસ્ટમેન્ટ પણ અહીંયા તમને જોવા મળશે. એના સિવાય વાત કરીએ એમેઝોનની અંદર એ 3.39%નું ઇન્વેસ્ટમેન્ટ કરે છે. તો આના કારણે છે ને મેઇનલી મને આ ગમે છે. મેટા ફેસબુકની અંદર પણ આનું અરાઉન્ડ 4%નું ઇન્વેસ્ટમેન્ટ છે ને એના જ માટે 2012માં મને આઉટ ઓફ ઇન્ડિયામાં બહુ જ રસ હતો એટલે મેં અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું ને આજના સમયમાં સારું રિટર્ન હું અહીંયાથી કમાઈ ચૂક્યો છું. હવે વાત કરીએ ને કે જે પણ આપણા પૈસા છે એ કોણ ઇન્વેસ્ટમેન્ટ કરશે, તો એ પણ તમે જોઈ શકો છો. અહીંયા જો ઘણી બધી કંપનીઓ છે જેની અંદર ઇન્વેસ્ટમેન્ટ થશે. સૌથી વધારે તમારું ઇન્વેસ્ટમેન્ટ થશે ઇક્વિટીની અંદર, ડેપ્ટની અંદર ને અહીંયા કેશની અંદર. તો મિત્રો હવે તમે સમજી ગયા કે મ્યુચ્યુઅલ ફંડની અંદર તમે કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરો છો ને એ પૈસા તમારા કેવી રીતે અલગ અલગ રીતે ડિવાઈડ થશે. હવે તમને થતું હશે કે ખાલી હું 100 રૂપિયાની SIP કરું. હવે જો એક વધારે મેઇન વસ્તુ ક્લિયર કરવાની રહી ગઈ કે મ્યુચ્યુઅલ ફંડની અંદર તમે બે રીતે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. એક હોય છે SIP અને બીજું હોય છે લમસમ. SIP શું કે દર મહિને ફોર એક્ઝામ્પલ તમે SIP જુઓ કે દર મહિને આટલા રૂપિયા આપણે ઇન્વેસ્ટમેન્ટ કરશું, આટલી તારીખે કરશું અને કેટલા વર્ષ માટે એ તમારે ડિસાઈડ કરવાનું કે અહીંયા તમારે સ્ટાર્ટિંગમાં નથી કહેવાનું, તમને મજા આવે એટલા મહિના સુધી તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. અને બીજું હોય છે લમસમ કે એકારે તમે 1 લાખ રૂપિયા નાખી દીધા, 2 લાખ રૂપિયા નાખી દીધા. હવે આ બે રીતે તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. મ્યુચ્યુઅલ ફંડમાં તમારે પૈસા કેટલા ઇન્વેસ્ટમેન્ટ કરો છો એ ઓછા માયને રાખે છે, પણ કેટલા વર્ષ માટે ઇન્વેસ્ટમેન્ટ કરો છો એ વધારે માયને રાખે છે. જો તમે કોમેન્ટ કરશો તો એક ડિટેલ્સમાં આ સ્ટોક માર્કેટ વિશે વિડીયો છે ને એવી રીતે એક લોંગ વિડીયો બનાવીશ મ્યુચ્યુઅલ ફંડ વિશે, તો એના માટે કોમેન્ટ કરીને જણાવજો. હવે વાત થાય છે કે મ્યુચ્યુઅલ ફંડમાં ચલો 100 રૂપિયા ને 1 લાખ રૂપિયા તમે નાખી દીધા, તો એ પૈસા ક્યાં જશે? તો આ પરાગ પારેખ કંપની છે ને એની પાસે જશે અને ત્યાં એક ફંડ મેનેજર હોય છે. જેમ કે 2013માં તો 2012 ને 2013 પછી મેં આમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું સ્ટાર્ટ કર્યું હતું, કારણ કે આ ફંડ સ્ટાર્ટ થયો છે 2013માં. તો ત્યારે રાજીવ ઠક્કર કરીને હતા અને એ હજી પ્રેઝન્ટ છે. એના સિવાય આજની વાત કરીએ ને તો 2023ની અંદર માનસિક કાર્યા કરીને એક ફિમેલ છે જે આને મેનેજ કરે છે. એમની પાસે બહુ સારો એક્સપિરિયન્સ હોય છે. જો એને એક્સપિરિયન્સ જાણવો હોય તો અહીંયા તમને જાણવા મળશે કે એમને એક્સપિરિયન્સ કેટલો છે, શું શું એ લોકોએ કયા કયા ફંડ મેનેજ કર્યા છે, કેવી રીતે તેમનું શું છે પરફોર્મન્સ, તમે બધી ઇવન એનું એજ્યુકેશન શું છે એ પણ અહીંયાથી જોઈ શકો છો. કારણ કે જો ભાઈ આ તો પૈસાની વાત છે, આપણે આપણા પૈસા કોઈકને ઇન્વેસ્ટમેન્ટ કરવા દઈએ છીએ તો આપણે જાણવું પણ જરૂરી છે ને કે આપણા પૈસાનું કેટલું રિટર્ન લાવીને આવી શકે છે. તો આવી રીતે મ્યુચ્યુઅલ ફંડની અંદર તમને બધી જ ડિટેલ્સ જોવા મળશે ને ગ્રોમાં એકવાર જો તમે એકાઉન્ટ ઓપન કર્યું ને તો આ બધી જ વસ્તુ તમને સારી રીતે જોવા મળશે. હવે આપણે એક વાત કરી કે અહીંયા એક મ્યુચ્યુઅલ ફંડની આવી રીતે વાત કરીએ તો તમને અહીંયા ઘણા બધા અલગ અલગ રીતના મ્યુચ્યુઅલ ફંડ જોવા મળશે. હવે તમને જે પણ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય એમાં તમે અહીંયાથી ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. તમારે કેટલું રિટર્ન જોઈએ છે, કેટલું રિસ્ક લેવું છે. ફોર એક્ઝામ્પલ આ મ્યુચ્યુઅલ ફંડ જુઓ, આદિત્ય બિરલા એણે 1 વર્ષની અંદર 94%નું રિટર્ન દીધું છે, 3 વર્ષની અંદર 47%નું રિટર્ન દીધું છે. હવે હાઈ રિટર્ન વાળા છે પણ સામે જોશો તો અહીંયાથી તમને રિસ્ક પણ હાઈ જોવા મળશે. તો આ છે મ્યુચ્યુઅલ ફંડ. તો મિત્રો આ વિડીયોની અંદર તમે સારી રીતે સમજી ગયા હશો સ્ટોક માર્કેટ શું છે, એની અંદર શેર્સ શું છે, ઓપ્શન ટ્રેડિંગ શું છે અને મ્યુચ્યુઅલ ફંડ શું છે. આ 3 મેઇન ટોપિક હોય છે. હવે આ 3 ઉપર ડિટેલ્સમાં અલગ અલગ વિડીયો પણ બનાવીશ, પણ એક લોંગ વિડીયો મેં બનાવી દીધો કે તમારામાંથી જેટલા પણ લોકો સ્ટોક માર્કેટ વિશે શીખવા માંગે છે અથવા તો સ્ટોક માર્કેટથી પૈસા કમાવા માંગે છે એ બધા જ લોકોની આ વિડીયોની મદદથી હેલ્પ થઈ ગઈ હશે. તો મિત્રો હવે મને ફાઇનલી આશા છે કે આપણા જેટલા પણ ગુજરાતી ભાઈઓ આ વિડીયો પર ક્લિક કર્યો ને અહીંયા એન્ડ સુધી જોયું ને એ બધા જ ભાઈઓને સ્ટોક માર્કેટનું A to Z જ્ઞાન મળી ગયું હશે. છતાં પણ કોઈ પણ સવાલ આવે તો આ વિડીયોની નીચે કોમેન્ટ કરજો, એને હું રિપ્લાય આપીશ. તમને શીખવાડીશ કે સ્ટોક માર્કેટ શું છે ને કેવી રીતે પૈસા કમાવા. બાકી બેઝિક નોલેજ તો મારા ભાઈ 100% તમને મળી જ ગયું હશે આ વિડીયોને જો તમે સરખી રીતે જોયો તો. છતાં પણ કાંઈ પણ મારાથી ભૂલ થઈ ગયો, કાંઈ પણ છૂટી ગયું
લાગ્યું તો તમે તમારું સજેશન કોમેન્ટમાં આપો, અને જો આ વિડીયો પસંદ આવ્યો, મારી આ મહેનત પસંદ આવી તો આ વિડીયોને લાઇક કરજો, અને જેટલા પણ લોકો સ્ટોક માર્કેટ વિશે શીખવા માંગતા હોય અથવા તો પૈસા કમાવા માંગતા હોય એની સાથે આ વિડીયો શેર કરજો. અને આ ચેનલ ઉપર હવેથી હું રેગ્યુલર સ્ટોક માર્કેટ રિલેટેડ, ઇન્વેસ્ટમેન્ટ રિલેટેડ ને મ્યુચ્યુઅલ ફંડ રિલેટેડ તમારી માટે વિડીયો બનાવવાનો છું. તો જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો, અને નીચે કોમેન્ટ કરીને જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. તો ચલો મિત્રો, હું તમને ફરીથી મળીશ એક નવા વિડીયો સાથે.